ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो આજનો અધ્યાય છઠ્ઠો છે ધ્યાન યોગ। આપણે 3 વિભાગ આવતીકાલે જોયા હતા। આજના વિભાગમાં આજે આપણે જોઈએ तो श्री श्री राधा गोविंदा मंदिर इस्कोन भगवाननी आ छवि छे। भगवानना चरणों वंदन करीने आपणे आगळ वधीए। काले आपणे 33 श्लोक सुधी जोयुं हतुं। आजे आपणे विभाग चौथाथी स्टार्ट करवानुं छे। तो આવતીકાલે આપણે જોયું કે મન જે છે એ સેન્ટર પોઈન્ટ છે, મન કારણ છે। યોગ ધ્યાન કરવા માટે મન જે છે એને વશમાં રાખવું ખૂબ જરૂરી છે। તો આપણે 30 શ્લોક 31 અને 32 શ્લોક સુધી જોયું હતું। તો આપણે થોડુંક રીકેપ જોઈ લઈએ। ગઈકાલે આપણે જોઈ ગયા કે 10 થી 32 શ્લોકમાં આપણે અષ્ટાંગ યોગને ભગવાને વર્ણવ્યો। આપણે અષ્ટાંગ યોગના 8 અંગો જોયા, યમ નિયમ આસન પ્રત્યાહાર ધ્યાન ધારણા સમાધિ। એ બધા આપણે એ જે 8 અંગો જે છે યોગ માટેના એને પણ આપણે સમજ્યા છીએ। અને એ પછી આપણે એમાં અગત્યનો સૌથી પાર્ટ જે મોટો જે છે એ મન ભજવે છે એ પણ આપણે સમજી ગયા। અને જ્યાં સુધી આપણે મન ઉપર કંટ્રોલ ઉપર રાખી નથી શકતા, મન ઉપર કાબુ નથી કરી શકતા અથવા તો મન ઉપર પ્રભુત્વ મેળવી શકતા નથી, તો એ જેને કહેવાય ને કે ટાઈમ વેસ્ટ કરવા જેવું છે। એ આપણે યોગ આપણે કરીએ તે છતાં પણ એ ટાઈમ વેસ્ટ કરવા જેવું છે। મનને નિયંત્રણ કરવું જરૂરી છે। એ આપણે કાલનો જે આપણે વિભાગો જોયા એમાં આપણે એ સમજ્યા। મેઇન સેન્ટર પોઈન્ટ છે મન છે। તો ભગવાન કૃષ્ણ હવે એનો ઉપાય બતાવે છે કે આપણે કેવી રીતે એને કંટ્રોલ કરી શકીએ। તો મન ઉપર નિયંત્રણ નિશંકપણે એક મુશ્કેલ પ્રક્રિયા છે, તેમ છતાં સતત અભ્યાસ અને અનાશક્તિ દ્વારા જ મનનું નિયંત્રણ જે છે આવશ્યક છે, પ્રાપ્ય છે। એ હવે ભગવાન સમજાવશે કે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા કેવી રીતે મનને આપણે એમાંથી મનને જે મિત્ર કેવી રીતે બનાવવું એ હવે ભગવાન આપણને કહેશે। તો 33મો શ્લોક ભગવાન કહે છે, અર્જુને કહ્યું, હે મધુસૂદન, આપે જે યોગ પદ્ધતિ સંક્ષિપ્તમાં વર્ણવી છે તે મને અવ્યવહારુ તથા નિભાવી ન શકાય એવી લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર હોય છે। હવે અહીંયા ભગવાનને જો પાછું મધુસૂદન નામથી સંબોધન કરે છે ભગવાન। હવે આખો અષ્ટાંગ યોગ વર્ણવ્યો ભગવાને, અને હવે પાછી અર્જુનજીને મૂંઝવણમાં મુકાયા કે પાછો હવે આ અષ્ટાંગ યોગ તો જે છે એ અઘરો છે। હવે ભગવાનને હું કહું, પણ આ જેને કહેવાય ને કે કૃષ્ણ અને અર્જુન, ભગવાન અને અર્જુન વચ્ચેનો જે સંબંધ જે છે એ નિખાલસતા ભર્યો છે। એટલે જેને કહેવાય ને કે કોઈ પણ મૂંઝવણ આવે છે તો એ મૂંઝવણ જે છે ભગવાનને કહી દે છે તરત
કેવું એકદમ જેને કહેવાય ને કે સંબંધ આવો હોવો જોઈએ કે સામેવાળાને પણ સ્પેસ મળવી જોઈએ, આપણને પણ સ્પેસ મળવી જોઈએ. તો આ જેને કહેવાય ને કે એકબીજા સામે સ્વતંત્રતા હોય ને તો આપણો સંબંધ જે છે, રિલેશન છે એ સચવાતું હોય. આપણે આ જગતમાં પણ એવા વ્યવહારો આપણે એવી રીતે સાચવીએ છીએ. તો ભગવાન અને અર્જુનનો સંબંધ એવો છે. અને અહીંયા પણ મધુસૂદન કહીને સંબોધ્યા છે ભગવાનને. તો અને હવે ભગવાનને કહે છે કે આજે તમે અષ્ટાંગ યોગ વર્ણવ્યો એ મને અવ્યવહારુ અથવા તો અને નિભાવી ન શકાય એવો લાગે છે, કારણ કે મન ચંચળ તથા અસ્થિર છે. હવે એ વૈદિક કાળમાં પણ અર્જુનજી આવું કહી રહ્યા છે, તો પછી તો આપણી તો શું વિસાત એ અષ્ટાંગ યોગ કરવા માટે. તો આપણે કાલે જોયું કે અઘરો રસ્તો છે પરમાત્માની પ્રાપ્તિનું, એટલે ડેસ્ટિનેશન એક જ છે, ભક્તિ યોગ અને જ્ઞાન યોગ. ધ્યાન યોગ પણ જેને કહેવાય ને કે ડેસ્ટિનેશન એક જ છે, પણ આ રસ્તો જે છે એ અઘરો છે, કેમ કે મન ચંચળ થતા અસ્થિર છે. તો આપણે ધ્યાનમાં બેસીશું તે છતાં પણ આપણાથી થઈ શકવાનું નથી. આપણે ઘણીવાર આપણે જપમાળા કરવા પણ બેસીએ છીએ તો શરૂઆતમાં એવો પીરિયડ હોય કે જેને કહેવાય ને કે લાગે જ નહીં ધ્યાન, મંત્રમાં પણ લાગે નહીં ધ્યાન. મન જે છે એ ક્યાંનું ક્યાંય પહોંચી જતું હોય, કોઈ એવા વિચારોમાં પહોંચી જાય કે જેને કહેવાય ને કે મંત્ર જાપ જે કરવો હોય ને તો બી આમ ધ્યાન લાગે નહીં, કે ભાઈ આપણે એ મન જે છે ને એ ચંચળ છે, ક્યાંનું ક્યાં પહોંચી જતું હોય ને કેવા એ વિચારો કરતા હોય. મોં બોલતું હોય, આપણી જીભા જે છે એ બોલતી હોય, પણ મન ક્યાંનું ક્યાં પહોંચી જતું હોય. તો આપણે ક્લાસ પછી આજે આપણે થોડોક ટાઈમ એ કાઢીશું કે મનને જ્યારે કેવી રીતે પાછું વાળવું, મંત્ર જાપમાં લગાવવું, એ આપણે થોડું ડિસ્કશન કરીશું આજે. તો હવે અર્જુનજી જે છે, હવે કેવા અર્જુનજી તો કેટલા ફોકસ્ડ વ્યક્તિ હતા, દીર્ઘદ્રષ્ટા હતા, અનેક યુદ્ધો જીતેલા હતા અને બાણાવળી હતા. તે છતાં પણ જેને કહેવાય ને કે આવા અર્જુનજી જે છે એ કહી રહ્યા છે કે ભાઈ આ યોગ જે છે તમે વર્ણવ્યો યોગ, અષ્ટાંગ યોગ, એ મને અવ્યવહારુ અને નિભાવી ન શકાય એવો લાગી રહ્યો છે. જ્યારે ગુરુકુળમાં ભણતા અને ગુરુ દ્રોણ શિક્ષા આપતા ત્યારે જે બીજા બાળકો હતા એમને જેને કહેવાય ને પક્ષીની કોઈને ચાંચ દેખાઈ, કોઈને ઝાડ દેખાયું, કોઈને પક્ષી દેખાયું. તો આ રીતે જેને કહેવાય ને, પણ અર્જુનજી જે હતા એમને ખાલી જેને કહેવાય ને કે પક્ષીની મને આંખ દેખાય છે એવું કહેવા વાળા અર્જુનજી ખાલી એટલા જ હતા. એટલે એવા જેને કહેવાય ને કે ફોકસ્ડ હતા અર્જુનજી. એ પછી નાના હતા ગુરુકુળમાં ભણતા ત્યારે પણ જેને કહેવાય ને કે એવા આમ અર્જુન જે છે એમના પ્રિય શિષ્ય હતા ગુરુ દ્રોણના. મોટા થયા એ પછી દ્રૌપદીના સ્વયંવરમાં પણ આપણે જોયું કે માછલીની આંખને પણ વીંધી નાખી છે, પણ એ બી કેવું કે પાણીમાં પ્રતિબિંબને જોઈ અને એ પછી માછલીની આંખ વીંધવાની હતી, તે છતાં પણ એમને કરી બતાવ્યું. ગુરુકુળમાં જેને કહેવાય ને કે એકવાર એવું થાય છે કે ભીમ જમતા હોય છે અને એ પછી ગુરુકુળમાં વંટોળ આવે છે, અને વંટોળ આવી અને એટલો બધો પવન ફૂંકાય છે કે પવન ફૂંકાય છે ત્યારે ભીમ જે છે એ એવી પોઝિશનમાં પણ, એવા વાતાવરણમાં પણ જેને કહેવાય ને કે જમી શકતા હોય છે, કેમ કે એમની જે આસક્તિ હોય છે એ ખોરાક ઉપર હોય છે, જમવા ઉપર હોય છે, ખાવા ઉપર હોય છે. એટલે એ ભીમ જે છે એવા વાતાવરણમાં પણ એ જમી શકતા હતા. એટલે હવે અર્જુનજી જે પૂછે છે કે ભાઈ આ કેવી રીતે તું કરી શકે છે, તો ભીમ કહે છે કે ભાઈ નહીં, મને તો આ ગમે છે કે ભાઈ જમવાનું ગમે, તો મને ભૂખ લાગી છે એટલે હું ખાઈ લઉં છું, બસ આવું વાતાવરણ છે કે શું છે એ મને કોઈ જેને કહેવાય ને કે ફરક પડતો નથી. તો અર્જુનજીને જેને કહેવાય ને કે આમ ઝબકારો થાય છે, તો એ ઝબકારામાં એ એવું વિચારે છે કે ભાઈ જો ભીમ આવા એટમોસ્ફિયરમાં પણ જો જમી શકતા હોય તો હું અંધારામાં બાણ કેમ ન ચલાવી શકું. તો એ અંધારામાં બાણ એટલે કે શબ્દભેદી બાણ ચલાવવાની વિદ્યા લે છે, અને એ પણ કેવું પોતાની જાતે. રાત્રે ગુરુકુળમાં બધા સૂઈ જાય એટલે પછી પોતે ઉઠે અને રાત્રે અંધારામાં જેને કહેવાય ને શબ્દભેદી બાણની વિદ્યા એ પોતે જાતે ઓલી કરેલી છે, શીખેલી છે. તો આ રીતે અર્જુનજી આવા ફોકસ્ડ, દીર્ઘદ્રષ્ટા, ક્ષત્રિય અને અનેક યુદ્ધો પહેલા પણ જીતેલા છે. તે છતાં પણ જેને કહેવાય ને કે આ અર્જુનજી આવું કહી રહ્યા છે. એ પછી જેને કહેવાય કે એ વખતે પશુપશાસ્ત્ર શિવજી પાસેથી પણ મેળવેલું છે. આપણે આ લેવલ 1માં આ કથા પણ લઈએ છીએ કે શિવજી પાસેથી એમને પશુપશાસ્ત્ર પણ મેળવેલું છે. એ પછી આવે છે કે ભાઈ નર નારાયણ તરીકે પણ
જેને કહેવાય ને કે ભગવાનની સાથે જન્મ લીધો તો એમનો, અને આ નારાયણ એટલે ભગવાન અને નર એટલે કે અર્જુન, અને આ ભગવાને જન્મ લીધો હતો અને સાથે અર્જુનજી હતા. એવું એટલે કે ભાઈ દિવ્ય અનુભવ, જેને કહેવાય ને કે ધર્મ રાજાની પત્ની ધર્મકલાના ત્યાં ભગવાન જોડિયા રૂપે, જોડિયા બાળકોના રૂપે જન્મે છે, નર અને નારાયણ તરીકે. તો એમાં સાથે અર્જુનજી હતા, અને એ ટાઈમે પણ જેને કહેવાય ને કે દિવ્ય અનુભૂતિ માટે સ્વેચ્છાએ તપ કરવું એ પણ એ જ મનુષ્યનો એકમાત્ર ધર્મ હતો એ વૈદિક કાળમાં. તો ત્યારે પણ ભગવાનની સાથે પણ એવા તપ એમને કરેલા છે, પણ તે છતાં પણ અત્યારે જેને કહેવાય ને કે અર્જુનજી આ મૂંઝવણમાં મુકાયા છે, અને અત્યારે આ ભગવાનને કહી રહ્યા છે કે નહીં, આ અવ્યવહારુ છે. તો આવા ફોકસ્ડ અર્જુન મહારાજને આ અષ્ટાંગ યોગ ભગવાને બતાવ્યો, અને એ પણ વ્યવહારુ લાગે છે, નિભાવી ન શકનારો લાગે છે. તો આપણી તો કોઈ વિસાત જ નથી કે અત્યારે આપણે કરી શકીએ. તો અત્યારે તો જો કે જંગલમાં જવું હોય ને તો બી એવા આપણે કોઈ વેકેશન ઉપર જઈએ કે એવા કોઈ પ્લેસ ઉપર જઈએ છે તો જંગલમાં જવું હોય ને તો ટિકિટ લેવી પડે, અને ટિકિટ લઈ અને પછી આપણી સાથે એવા ગાર્ડ હોય, એના એવા પર્સન રાખેલા હોય કે આપણી સાથે આવે અને પછી આપણે અંદર જઈએ અને એમાં પછી આપણે ફરીને આવીએ. તો જંગલોમાં આવી હવે તો ટિકિટો થઈ ગઈ છે. તો ત્યારનો ટાઈમ અલગ હતો, અને અત્યારે એવી સગવડ, ત્યારે એવી સગવડો હતી, પણ પ્રભુપાદ ચોખ્ખું લખે છે ભગવદ્ ગીતામાં કે આવો પ્રયોગ અત્યારે કોઈએ કરવો જોઈએ નહીં, કે આવો જે ધ્યાન કે સંન્યાસી લઈને યોગી થવાનું ને પછી એકાંતવાસમાં આવું ધ્યાનમાં બેસવાનું ને અષ્ટાંગ યોગ આપણે કરી શકીએ એવું કોઈ શક્યતા નથી. આ બધું ઇમ્પ્રેક્ટિકલ છે અત્યારના સમય માટે. 34મો શ્લોક જે છે એ ભગવાન કે છે, હે કૃષ્ણ, ચંચળ ઉચ્છંકલ દુરાગ્રહી તથા અત્યંત બળવાન છે, અને તેથી તેને વશમાં રાખવું એ મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે. શું કે છે અર્જુનજી કે મને વાયુને વશમાં હું હજી કદાચ કરી શકું. એ વૈદિક કાળમાં એવા શસ્ત્રો હતા કે એક બાણ છોડે અને વરસાદ ઉત્પન્ન થાય, બાણ છોડે અગ્નિ ઉત્પન્ન થાય, એવા મંત્રોની શક્તિઓ પણ હતી કે એ મંત્ર દ્વારા અગ્નિ પણ ઉત્પન્ન થતો, વરસાદ પણ આવતો. એટલે આ બધું જેને કહેવાય ને કે વાયુ પણ એક બાણ છોડે એટલે વાયુ પણ કંટ્રોલમાં થઈ શકે. તો એ વખતે એવી શક્તિઓ પણ હતી અને લોકો કરી પણ શકતા હતા. તો અહીંયા અર્જુનજી કહે છે કે મને વાયુને વશમાં રાખવાથી પણ વધારે અઘરું લાગે છે, મનને વશ કરવું. જો આવા અર્જુનજી કહી રહ્યા છે તો આપણે તો જેને કહેવાય ને કે આપણે તો કેટલું બધું ભગવાનની એવી ભક્તિ કરવી પડશે કે જ્યારે આપણું મન કંટ્રોલમાં રહેશે, કેટલું મનને એકાગ્ર કરવું પડશે ભગવાનમાં, ત્યારે આપણું મન કંટ્રોલમાં રહેશે. તો અર્જુનજી કહે છે કે ભાઈ વાયુને કંટ્રોલ કરવા કરતા પણ અઘરું છે. હવે ભગવાન કહે છે 35મા શ્લોકમાં કે હે મહાબાહો કુંતી પુત્ર, નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે, પરંતુ યથા યોગ્ય અભ્યાસ તથા વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. અહીંયા પણ જો મોરલ જે છે ને હાઈ કરે છે, ડે બાય ડે ભગવાન જે છે અર્જુનજીનું મોરલ હાઈ એન્ડ હાઈ કરતા જાય છે. અહીંયા પણ મહાબાહો કહીને અર્જુનજીને સંબોધન કર્યું છે ભગવાને. અને કુંતી પુત્ર, વારે વારે પૃથાપુત્ર, કુંતી પુત્ર કહી રહ્યા છે. કેમ કે બે બાજુ લશ્કર ઉભા છે, સેના યુદ્ધ થવાની તૈયારી છે, અને એ યુદ્ધ થવાની તૈયારીમાં પણ જેને કહેવાય કે 1 કલાકમાં ગીતા કહી છે ભગવાને. એ વખતે તો એવો ટાઈમ પણ નહોતો કે આવો ડિસ્કશન કરવા માટે, જેને કહેવાય ને એટલે આમ શોર્ટ પીરિયડમાં કેવું કે ભાઈ અર્જુનજી એટલા કેવા આમ જબરજસ્ત હશે કે આ ભગવદ્ ગીતાના જ્ઞાનને 1 અવરમાં જેને કહેવાય ને કે આત્મસાત કરી લીધી છે. 45 મિનિટમાં, 1 અવર બી નથી પૂરો. અને કુંતી માતાને પણ એવા જે કહેવાય ને કે એવા બે સેનાઓની વચ્ચે પણ કુંતી માતાને યાદ કર્યા છે. કુંતી માતાને કેમ યાદ કરે છે ભગવાન? કેમ કે એ એમના અનન્ય ભક્ત હતા. વારે વારે પૃથાપુત્ર, કુંતી પુત્ર, હે કૌંતેય કહીને સંબોધન કરે છે. એટલે અર્જુનજીને પરોક્ષ રીતે ભગવાન એમ કહી રહ્યા છે કે તું આવી માતાનો પુત્ર છે, અને તારે જેને કહેવાય ને કે આ બધું આમાંથી યુદ્ધ કરવામાંથી ડગવું ન જોઈએ, એવું ભગવાન પરોક્ષ રીતે કહી રહ્યા છે અર્જુનજીને. અને અહીંયા શું કહી રહ્યા છે કે નિસંદેહ ચંચળ મનને વશ કરવું એ અત્યંત અઘરું છે. હવે જો સ્વીકાર કરે છે, અર્જુને કીધું કે હા મને
આ વશ કરવું અઘરું છે મનને, અને હું વાયુને કદાચ વશ કરી લઉં પણ મનને વશ કરવું બહુ અઘરું છે. એટલે એ વાતનો ભગવાન સ્વીકાર પણ કરે છે કે હા બરાબર છે, તું કે છે એ બરાબર છે. ભગવાન એવું નથી કહેતા કે ના ના ચલો મેં કીધું એ તારે કરવાનું છે, અષ્ટાંગ યોગ તારે કરવો જ પડશે. એવું ભગવાન અહીંયા ક્યારે પણ, જો કેટલું સરસ રીતે અર્જુનજીને યુદ્ધ માટે તૈયાર કર્યા છે. જબરજસ્ત આમ મોરલ હાઈ કર્યો, શબ્દોથી મોરલ હાઈ કર્યું, અને એકદમ શાંતિથી સમજાવે છે. અને આ શબ્દો દ્વારા ભગવાન જે છે સમજાવી શકે છે. તો ભગવાન અહીંયા બે રીતે કીધું, અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા તેને વશ કરવું શક્ય છે. તો અભ્યાસ એટલે સ્વાધ્યાય, પ્રેક્ટિસ. આપણે એક સ્લોગન છે ને કે પ્રેક્ટિસ મેક્સ અ મેન પરફેક્ટ. તો એ અભ્યાસ દ્વારા શક્ય છે એવું ભગવાન અર્જુનને સમજાવી રહ્યા છે. એટલે ભૌતિક ઈચ્છા, એટલે ભગવાન એમ કહે છે કે ભાઈ આ ઇમ્પોસિબલ નથી, પોસિબલ છે, પણ અભ્યાસ દ્વારા એ શક્ય છે. આપણે પણ અત્યારે બાળકોને ભણાવીએ, બાળકો ભણતા હોય તો આપણે માતા પિતા એને કહેતા હોય છે કે નહીં, તું ભાઈ લેસન કરવા બેસ, તું એનો અભ્યાસ કર, તું અભ્યાસ કરીશ તો તને વાંચવાનું યાદ રહેશે. એવું આપણે બાળકોને પણ સમજાવતા હોઈએ છીએ. એટલે કોઈ પણ વસ્તુમાં જેને કહેવાય ને કે પ્રેક્ટિસ, એનો અભ્યાસ, એનું ગહન મનન, એ બધું પઠન, એ બધું જરૂરી છે. એટલે ભગવાન અહીંયા અભ્યાસનું મહત્વ બતાવે છે, સ્વાધ્યાયનું મહત્વ બતાવે છે. અને વૈરાગ્ય એટલે ભૌતિક ઈચ્છાઓમાંથી, આપણી ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓમાંથી આપણે ધીરે ધીરે છૂટવાનું છે. શનૈ શનૈ રૂપ રમેદ, શનૈ શનૈ એટલે ધીરે ધીરે, રૂપ રમેદ એટલે નિવૃત્તિ લેવાની છે. એટલે ભગવાન કહે છે અભ્યાસ અને વૈરાગ્ય દ્વારા શક્ય છે. સ્ટેપ બાય સ્ટેપ કરતા જઈએ તો મનને કાબુમાં આપણે રાખી શકીએ છીએ, વશમાં રાખી શકીએ છીએ. તો આ રીતે બે ઉપાય બતાવે છે ભગવાન. અસંશયમ મહાબાહો એટલે કે સંશય, નિસંદેહ મનને વશ કરવું શક્ય છે. એટલે આમાં સંશય વગર, હે મહાબાહો, હે નિસંદેહ એટલે કરવું જોઈએ એમ ભગવાન અહીંયા આપણને કહી રહ્યા છે, અસંશયમ. હવે ભગવાન 36મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્યનું મન, હવે ભગવાન કહી રહ્યા છે જે મનુષ્યનું મન અસંયમિત છે તેને આત્મ સાક્ષાત્કાર દુર્લભ હોય છે, પરંતુ જેનું મન સંયમિત છે તથા જે યોગ્ય ઉપાય દ્વારા પ્રયત્ન કરે છે તેને નિશ્ચિતપણે સફળતા પ્રાપ્ત થાય છે, એ મારો અભિપ્રાય છે. તો મન જેનું કાબુમાં નથી એને આત્મ સાક્ષાત્કાર દુર્લભ એટલે કે રેર છે. આત્મ સાક્ષાત્કાર એટલે કે આપણે સમજી જવું જોઈએ, આપણે જ્યારે સમજતા થઈએ કે ભાઈ આ આપણે શરીર નથી, આપણે આત્મા છીએ, ત્યારે, અને જેને કહેવાય ને આપણે કાલે જોયું કે ભાઈ પરમાત્માની, આપણે સામેલા વ્યક્તિમાં પણ પરમાત્મા રૂપે રહેલા છે ભગવાન. એટલે સમદ્રષ્ટિ કેળવવાની છે. એ સમદ્રષ્ટિ જ્યારે કેળવાઈ જાય ત્યારે જેને કહેવાય ને કે સફળતા પ્રાપ્ત થાય, આત્મ સાક્ષાત્કાર થાય. તો એના માટે ઉદાહરણ એક આપેલું છે કે મનને ભૌતિક રંગ રાગમાં રમતું રાખીને યોગ સાધો એ પાણી રેડતા જઈને આગ સળગાવવા જેવું છે. મનના સંયમ વિનાની યોગ સાધના એ સમયનો બગાડ છે. દંભી યોગ સાધના ભૌતિક દ્રષ્ટિએ ભલે લાભદાયી હોય, પરંતુ આત્મદર્શન માટે તે નિરર્થક છે. અત્યારના જેને કહેવાય ને કે અત્યારના સમયમાં જે આપણે બધા યોગાના ક્લાસમાં જાય, જીમના ક્લાસમાં જાય, તો એ બધી જે સાધના છે એ ભગવાન અહીંયા શું કહી રહ્યા છે કે દંભી યોગ સાધના ભૌતિક દ્રષ્ટિએ ભલે લાભદાયી હોય, પરંતુ આત્મદર્શન માટે તે નિરર્થક છે. એટલે જેને કહેવાય ને કે સમયનો અપવ્યય જેવું છે. તો આપણે જેને કહેવાય કે આપણે ધ્યાનમાં બેઠા હોઈએ, મેડિટેશનમાં બેઠા હોઈએ, પણ જો મન જો બીજે પરોવાયેલું હોય તો એ પછી જેને કહેવાય ને કે સમયનો અપવ્યય છે, સમયની બરબાદી જેવું છે, એવું હાલત થાય. તો મહામંત્રના જાપ શરૂ કર્યા હોય ત્યારે તો આ પહેલું સ્ટેજ તો એવું જ હોય કે આપણે જ્યારે શરૂઆત કરીએ ને ત્યારે મન ક્યાંનું ક્યાં દોડે જતું હોય, જેને કહેવાય ને કે એ, અને પણ આપણને કેમ આપણો પ્રભુપાદે મંગલ આરતી કરવાનું કીધું છે, મંગલા આરતી આપણે કેમ રોજ ભક્તો કરે છે. તો એ વખતે જ્યારે આપણે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીએ છીએ ત્યારે જેને કહેવાય ને કે આપણી ચેતના તો શુદ્ધ હોય જ છે એ ટાઈમમાં, પણ જેને કહેવાય ને કે એટલી શાંતિ હોય એ ટાઈમે, ત્યારે આપણે મંત્ર જાપમાં ધ્યાન વધારે સારી રીતે લગાવી શકીએ છીએ. અને આપણે જો
એકવાર માટે સૂર્યોદય પછી આપણે જ્યારે કામમાં રચ્યા પચ્યા થઈ જઈએ ત્યારે તો એવું થઈ જાય ને કે ભાઈ એ પછી આપણું ધ્યાન લાગે જ નહીં. સૂર્યોદય થયા પછી આપણે જેને કહેવાય ને કે એક આપણી એક દિનચર્યા સ્ટાર્ટ થઈ જતી હોય છે. એ દિનચર્યામાં સ્ટાર્ટ થઈ જવાની હોય ને પછી એના જો થોડા સમય પહેલા કેમ કરીએ તો આપણે માઇન્ડમાં છે ને એ બધું એ ચાલતું હોય કે ભાઈ મારે બાળકનું ટિફિન ભરવાનું છે, મારે ઓફિસનું ટિફિન ભરવાનું છે, મારા હસબન્ડને કે પતિને આપણે ટિફિન આપીને મોકલવાના છે, અથવા તો ભાઈઓ હોય કે પુરુષો હોય તો ભાઈ કે ભાઈ આને હિસાબ દેવાનો બાકી છે, પેલાને હિસાબ આપવાનો છે, આનો લેવાનો છે. એટલે માઇન્ડમાં જે છે ને એ બધું આ જ ચાલતું હોય છે. એટલે એકવાર જો દિનચર્યા ચાલુ થઈ ગઈ તો પછી ગયા કામથી. એટલે આ જે છે ને એ આપણે સમજવાનું છે કે આપણે જો ભગવાનમાં આધ્યાત્મિકતામાં ઉપર આવવું હોય ને તો આ ટાઈમ જે છે બેસ્ટ છે. અને મંગલ આરતી જરૂરથી કરવી જોઈએ. અને એ ટાઈમમાં જો મંત્ર જાપ થાય તો ખૂબ જ સારું છે. તો આપણે આ જેને કહેવાય ને કે હવે જે છે ચોથો પાંચમો વિભાગ જે છે ચાલુ થાય છે. હવે ભગવાન અર્જુનજી પૂછે છે, ક્વેશ્ચન કરે છે કે તમે કહ્યું એમ જો કોઈ યોગ ધ્યાન સાધનામાં ઇન્વોલ્વ થાય છે, પ્રયત્ન કરીને સાધના પણ કરે છે, પણ મન ચંચળ છે, વિચલિત થઈ ગયું અને ક્યાંક વિચલિત થઈ ગયો અને સાધનામાંથી અને સાધના અધૂરી રહી ગઈ તો સંસારમાં આવે છે અથવા તો એની હાલત શું હોય છે એવું હવેના વિભાગમાં અર્જુનજી પૂછે છે, ક્વેશ્ચન કરે છે અને ભગવાન એનો જવાબ આપશે. અર્જુનજી ક્વેશ્ચન કરે છે કે હે કૃષ્ણ, એ અસફળ યોગીની શી ગતિ થાય છે કે જે શરૂઆતમાં આત્મ સાક્ષાત્કારની પ્રક્રિયાને શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરે છે, પરંતુ પછીથી ભૌતિકતાને કારણે તેમાંથી વિચલિત થઈ જાય છે અને તેના પરિણામ સ્વરૂપ યોગ સિદ્ધિને પામી શકતો નથી. તો હવે ભગવાન જે છે એ સમજાવશે. હવે પ્રશ્ન પૂછે છે અર્જુનજી અને આપણે પૂછે છે કે ભાઈ અસફળ યોગીની શી ગતિ થાય છે. અસફળ યોગી એટલે કે જેને પ્રેક્ટિસ ચાલુ કરી હોય, ધ્યાનમાં બેસતા હોય, રોજની પ્રેક્ટિસ હોય, પણ મન ચંચળ છે, એટલે જેને કહેવાય ને કે પછી ધ્યાન ન લગાવી શકે અને એ પછી જેને કહેવાય કે સંસારમાં પાછા પણ આવી જાય. આપણે ભક્તિ યોગમાં પણ આવું થઈ શકે છે. એટલે આપણે ધીરે ધીરે જેટલું મન ભગવાનમાં એકાગ્ર કરીશું, જેટલું ભગવાન વિશે શ્રવણ કરીશું, એટલું ભગવાનમાં આપણી જેને કહેવાય ને કે ભગવાન સાથેનો આપણો સંબંધ જે છે એ ગાઢ થતો જશે ધીરે ધીરે. તો હવે જે ક્વેશ્ચન છે એ જેને કહેવાય ને કે અર્જુનજી આપણા જેવા લોકો માટે જ પૂછી રહ્યા છે. તો આપણે એવા ઘણા દાખલાઓ પણ જોયા છે અને શાસ્ત્રોમાં પણ એવી અનેક કથાઓ છે કે જેને કહેવાય ને કે એવા મોટા મોટા યોગીઓ પણ મન વિચલિત થયું છે અને ફસાયેલા છે. આપણે દુર્વાસા મુનિ અને અમરીશ મહારાજની કથા પણ જોયેલી. કેટલા મોટા યોગી અને જેને કહેવાય ને કે દુર્વાસા મુનિ એટલે તો એમનું જે એ બી આઈ થિંક તો ભગવાનનો જ અવતાર છે, રુદ્ર અવતાર કહેવાય છે. પણ આવા મોટા યોગી છે તે છતાં પણ ક્રોધમાં આવી ગયા છે અને ક્રોધની ઉપર જેને કહેવાય કે ક્રોધને વશ કરવાનો બાકી છે. એ પછી આપણે જોઈએ કે વિશ્વામિત્ર ઋષિનો પણ દાખલો જેને કહેવાય ને કે એમને તો 60,000 વર્ષ સુધી તપ કર્યું છે, પણ તે છતાં પણ જેને કહેવાય ને કે મેનકાના મોહ પાશમાં ફસાયા છે. તો આ રીતે આપણે જોયેલા છે. પણ એનાથી ઓપોઝિટ જો આપણે જોઈએ તો રામાયણમાં આપણે વાલ્મીકી જે લૂંટારો હતો અને એ પછી વાલીઓ લૂંટારો હતો અને પછી વાલ્મીકી ઋષિ બન્યા છે અને રામાયણની રચના કરી છે. રામાયણના ગ્રંથની રચના વાલ્મીકી ઋષિએ કરી છે અને પહેલા વાલીઓ લૂંટારા તરીકે હતા અને એમનું જેને કહેવાય ને કે હૃદય પરિવર્તન થયું એની કથા પણ આઈ થિંક તમને બધાને કદાચ ખબર જ હશે. તો અર્જુન અસફળ યોગી માટે પ્રશ્ન પૂછી રહ્યા છે. હવે ભગવાન જે છે એ કે છે હે અર્જુનજી કે છે હે મહાબાહુ કૃષ્ણ, જો અત્યાર સુધી જેને છે ને કહેવાય કે ભગવાને અર્જુનજી માટે મહાબાહો શબ્દ યુઝ કરેલો હતો. હવે આ શ્લોકમાં 38મા શ્લોકમાં અર્જુનજી ભગવાન માટે મહાબાહો શબ્દ યુઝ કરે છે. પહેલી વાર સંબોધન મહાબાહોથી કરે છે. તો અત્યાર સુધી ભગવાને જેને કહેવાય ને કે અર્જુન માટે આ મહાબાહો શબ્દ મોરલ એમનું હાઈ કરવા માટે આ શબ્દ યુઝ કરે છે. વારંવાર શબ્દ મહાબાહો કીધું છે અર્જુનજીને.
હવે કે છે શું અધ્યાત્મ પ્રાપ્તિના માર્ગથી ભ્રષ્ટ થયેલા એવા મનુષ્ય આધ્યાત્મિક તથા ભૌતિક બંને સફળતાઓમાંથી પતન પામતા નથી અને છિન્ન ભિન્ન થઈ ગયેલા વાદળની જેમ નષ્ટ થતા નથી, જેને પરિણામે તેના માટે કોઈ લોકોમાં કોઈ સ્થાન નથી રહેતું? હવે અર્જુનજી પ્રશ્ન પૂછી રહે છે કે જેને કહેવાય ને કે આધ્યાત્મ પ્રાપ્તિના માર્ગથી ભ્રષ્ટ થયેલા અને ભૌતિક પ્રગતિમાંથી પણ જેને કહેવાય ને કે બંનેમાંથી જો અસફળ થયા હોય તો એ જે વ્યક્તિ હોય કે જે પણ મનુષ્ય હોય એનું કોઈ પણ સ્થાનમાં શું કોઈ પણ લોકમાં સ્થાન નથી? આપણે બધા જેને કહેવાય ને કે 14 લોક જોયા હતા, તો અર્જુનજી પૂછે છે કે અસફળ યોગી હોય એટલે શું કે આધ્યાત્મિક અને ભૌતિક બે સફળતાઓમાંથી પતન પામેલો ગણાય? આ રીતે ભગવાનને પ્રશ્ન પૂછી રહ્યા છે. આપણે કહી શકીએ કે પાછી જેને કહેવાય ને કે ઓલી આપણે કહેવત છે ને કે ભાઈ બાવાના બે બગડ્યા, ધોબીનો કૂતરો ન ઘાટનો ને ન ઘાટનો ન ઘરનો કે ન ઘાટનો. તો આપણે આ જેને કહેવાય ને કે ગુજરાતીમાં કહેવત પણ છે આવી. તો એટલે ધ્યાન યોગમાં બેસે, ધ્યાન યોગ માટે જેને કહેવાય ને કે જાય પણ ખરા અને પાછા સંસારમાં આવે પાછા, અને એ પછી જેને કહેવાય ને કે આપણે બે અવસ્થા જોઈ હતી. એટલે કે અસફળ યોગી જે છે એની બે અવસ્થા હોય છે કે એક જેને કહેવાય ને કે એકદમ દીર્ઘ ઓલી શું કહેવાય આપણે જેને કહેવાય ને કે એકદમ ટોચ ઉપર પહોંચી ગયેલા હોય, અને એક જે છે એ વચ્ચેથી જેને કહેવાય ને કે અધ વચ્ચેથી આવી ગયેલા હોય, થોડી ઘણી પ્રગતિ કરી હોય અને એ પછી અધ વચ્ચે રહી ગયા હોય. એ પછી ભૌતિક જગતમાં પણ આવી, સંસારમાં પણ આવી, અને એ પછી સંસારમાં પણ એવી થોડી ઘણી ભક્તિ કેળવેલી પણ હોય, અને સાથે સાથે જેને કહેવાય કે આ ભૌતિક કર્મો પણ થતા હોય. તો આવા યોગી એટલે બે જે છે. તો આ જેને કહેવાય કે કોઈ વખત આપણે આકાશમાં કેવું વાદળું હોય, અને વાદળ હોય તો આપણે વરસાદમાં જોયું હોય છે કે ભાઈ નાનું વાદળ હોય ને તો એ મોટા વાદળ સાથે જોડાઈ ગયું તો બરાબર છે કે એ જોડાઈ જાય તો સારી વાત છે કે ભાઈ એને રક્ષણ મળી જાય. પણ નાનું વાદળું જો એકાદ જેને કહેવાય કે છૂટું પડી ગયું અને પવનથી ખેંચાઈ ગયું તો પછી શું થાય કે એની હાલત જે છે એ ક્યાંયનો ન રહે. એ વાદળું ન પડછાયો પણ આપી શકે અથવા તો ન એનું રક્ષણ થઈ શકે કે ન વરસાદ વરસાવી શકે. આપણે પણ કોઈ ગ્રુપમાં બહાર ગયા હોય ને એનાથી કેવું આમ આપણે અલગ થઈ ગયા હોય, અલગ ગ્રુપથી અલગ થઈ ગયા હોય તો આપણી હાલત કેવી રીતે કેવી થાય કે ભાઈ એટલે એવી રીતે વાદળાનું જે કોઈ જેને કહેવાય ને કે નામો નિશાન જ ન રહે. તો આ રીતે સફળ યોગીને પણ ન જેને કહેવાય ને કે ભક્તિ સેવાનું, આ ભગવાનની ભક્તિ સેવાનું પણ જેને કહેવાય કે લાવો ન મળે, અને આ બાજુથી પણ રખડી જાય અને આ બાજુથી પણ જેને કહેવાય કે રખડી પડે. તો આ ભગવાનને પૂછી રહ્યા છે અર્જુનજી કે ભાઈ આ લોકમાં શું જગ્યા જ ન હોય એના માટે એની કેવી ગતિ થાય એવું પૂછી રહ્યા છે. હે કૃષ્ણ, આ મારો સંદેહ છે અને તેને સંપૂર્ણપણે દૂર કરવા હું આપને વિનંતી કરું છું. આપના સિવાય અન્ય કોઈ એવો નથી કે જે આ સંશયને નષ્ટ કરી શકે. હવે આ શ્લોકમાં અર્જુન કહે છે કે ભાઈ આપના સિવાય અન્ય કોઈ એવો નથી કે જે આ સંશયને નષ્ટ કરી શકે. આવું કેમ કહે છે અર્જુન? આપના સિવાય બીજો કોઈ નહીં કરી શકે. એનું કારણ શું? હરે કૃષ્ણ. કોણ કહેશે? કોઈને કઈ એવો ખ્યાલ આવે છે આ શ્લોકમાં કે એવું કેમ કહી રહ્યા છે ભગવાનને કે ભાઈ તમારા સિવાય કોઈ અન્ય એવું નથી કે આ સંશયને નષ્ટ કરી શકે? હરે કૃષ્ણ. પરમાત્મા છે જી કોઈ બોલ્યું પણ કઈ સંભળાયું નહીં. હરે કૃષ્ણ. અર્જુનજી પૂછે છે કે ભાઈ જેના પરિણામે તેના માટે કોઈ લોકમાં સ્થાન નથી રહેતું. આપણે ઉચ્ચતર લોક જોયું હતું, બ્રહ્મલોક જોયું હતું. ભૌતિક જગતનું ઉચ્ચ લોક કયું છે? બ્રહ્મલોક, સત્યલોક છે. યસ, ખૂબ સરસ. તો આપણે પાતાળ લોક જોયું, સ્વર્ગલોક જોયા, બધા અલગ અલગ લોક જોયા. તો અર્જુનજી પૂછે છે કે આ કોઈ લોકોમાં સ્થાન મળે કે ન મળે, કે શું એની ગતિ કેવી થાય કે જે અડધી પ્રગતિ કરી હોય ને પછી જેને કહેવાય કે બાકી રહી ગયા હોય. તો આ રીતે ભગવાનને પૂછી રહ્યા છે. કેમ પૂછી રહ્યા છે? થોડી ઘણી પ્રગતિ કરી છે, સાધના કરી છે, તો એ બિચારાની હાલત શું થાય એવું ભગવાનને પૂછી રહ્યા છે. હરે કૃષ્ણ. ઓકે, ચલો. હા, યસ મધુસૂદન પ્રભુ.
બોલો બોલો परम परमात्मा से માતાજી જી ક્યોંકि કૃષ્ણ ભગવાન ભૂત ભવિષ્ય અને વર્તમાન ત્રણે કાળના જ્ઞાતા છે માટે વાહ ખૂબ સરસ માતાજી બતાવી શકે. યસ ખૂબ સરસ માતાજી Words from my mouth. જી બીજા અધ્યાયનો 12મો શ્લોક કાઢો અને ચોથા અધ્યાયનો 5મો શ્લોક કાઢો. હરે કૃષ્ણ. ભગવદ્ ગીતા હોય તો કાઢો, એનો શ્લોક વાંચો, અનુવાદ વાંચો. રેફરન્સ છે આનો. યસ, ત્રિકાળ જ્ઞાની છે ભગવાન, જેને કહેવાય ને કે આ ત્રિકાળ જ્ઞાની છે ભગવાન. યસ, ભૂત ભવિષ્ય અને વર્તમાન નું જ્ઞાન ભગવાન ને છે. એટલા માટે અહીંયા એ શ્લોકનો રેફરન્સ લઈને અહીંયા અર્જુનજી જે છે પૂછી રહ્યા છે કે કૃષ્ણ કરતા કોઈ શ્રેષ્ઠ નથી અને ન તો કોઈ કૃષ્ણની સમોવડીઓ છે. એ તો આપણે શ્લોક દ્વારા જાણી ગયા છીએ અને તેમની બરોબરી કરી શકે એવું કોઈ જ. હા યસ, એટલે અર્જુનજી પૂછે છે કે આ સંશયને તમે જ દૂર કરી શકશો. તો આ શ્લોક દ્વારા આ જેને કહેવાય ને 2.12 કાઢો. હરે કૃષ્ણ. કોણ વાંચશે? ગીતા કોની પાસે છે? માતાજી. યસ માતાજી, વાંચો. નત્વેવાહમ જાતુ નાસમ નત્વેને મે જનાદીપાહ ન ચૈવ ન ભવિષ્યામઃ સર્વે વયામતઃ પરમ. हरे कृष्ण माता. अनुवाद भी वांचो माताजी. हाँ जी. ऐसा कभी नहीं हुआ कि मैं न रहा हूँ या तुम न रहे हो अथवा ये समझ राजा न रहे हो और ना ऐसा है कि भविष्य में हम लोग नहीं रहेंगे. ये हिंदी में છે મારી પાસે. ચાલશે? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. યસ માતાજી, બધા સમજી જાય જશે. અને હવે બીજું કોઈ વાંચો 4.5 ચોથા અધ્યાયનો 5મો શ્લોક. જેની પાસે ગીતા હોય, બીજાને કોઈને આપણે ચાન્સ આપીએ તો આ એનો રેફરન્સ હતો કે આ અર્જુનજી આવું કેમ પૂછે છે કે ત્રિકાળ જ્ઞાની છે ભગવાન. હરે કૃષ્ણ. કોણ વાંચશે? હેન્ડ રેઝ કરજો જેની પાસે ગીતા હોય એની. હું વાંચું? જી વાંચો પ્રભુ. એક મિનિટ. હા, અલ્પા મહેતા માતાજી છે તો આઈ થિંક એમને પહેલા ચાન્સ આપીએ. જી જી હરે કૃષ્ણ. જી અલ્પા માતાજી. યસ માતાજી, બોલો બોલો. હા, હરે કૃષ્ણ માતાજી. જી માતાજી, બોલો. ચોથા અધ્યાયનો 5મો શ્લોક કીધો ને? જી જી માતાજી. હા. બહૂની મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહમ વેદ સર્વાણી નત્વમ વેત્થ પરંતપ. અનુવાદ બી બોલો માતાજી. હા. શ્રી ભગવાન બોલ્યા, તારા અને મારા અનેકાએક જન્મો થઈ ચૂક્યા છે. હું તે બધાને યાદ રાખી શકું છું, પરંતુ હે પરંતપ, તું તેને યાદ રાખી શકતો નથી. ખૂબ સરસ માતાજી. રાજેશ્વરી માતાજી અને અલ્પા માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. તો આ બે જે શ્લોક હતા એ રેફરન્સ હતા આના માટેના, કે એટલા માટે અર્જુનજી અહીંયા પૂછી રહ્યા છે કે એ લોકોની ગતિ કેવી રીતે થાય. હવે અહીંયા ભગવાન જે છે જવાબ આપશે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે પૃથા પુત્ર અર્જુન, કલ્યાણકારી કાર્યોમાં પરોવાયેલા અધ્યાત્મવાદીનો આલોકમાં કે પરલોકમાં વિનાશ થતો નથી. હે મિત્ર, ભલું કરવા વાળાની કદાપી અધોગતિ થતી નથી. ભગવાન કહે છે કે મિત્ર, ભલું કરવાની અધોગતિ, ભલું કરવા વાળાની અધોગતિ થતી નથી. નહીં કલ્યાણ કૃત કશ્ચિદ દુર્ગતિમ તાત ગચ્છતિ. ભગવાન કે છે. તો એનો પણ જો રેફરન્સ તમે બોલી શકો તો આપણે પહેલા પણ બીજા અધ્યાયમાં પણ જોયું હતું. સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય. કયો શ્લોક હતો? 2.40 શ્લોક. નેહાભિક્રમનાશોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય ધર્મસ્ય ત્રાયતે મહતો ભયાત. આ બુદ્ધિ યોગમાં પ્રયાસ કરવામાં કોઈ હાનિ નથી કે હાસ પણ નથી, અને આ માર્ગે કરેલી થોડીશી પ્રગતિ પણ વ્યક્તિનું મહાન ભયમાંથી રક્ષણ કરી શકે છે. એટલે કે ભૌતિક સ્તર પર કરેલું કાર્ય પૂરું કરવું પડે છે, પણ આધ્યાત્મિક સ્તર પર એટલે કે ભક્તિમય જે કાર્યો આપણે કરીએ છીએ એનો પ્રભાવ ચિરસ્થાયી હોય છે. એ હંમેશા આપણી સાથે જન્મો જન્મ આવે છે.
તો હવે આપણે આગળ જોઈએ કે હજી ભગવાન આપણને શું સમજાવે છે કે સારા પરિવારમાં પવિત્ર જન્મ થાય છે અને આપણે શ્લોક દ્વારા સમજીએ. 41મો શ્લોક છે. ભગવાન હવે કહે છે, અસફળ યોગી પુણ્યાત્મા લોકોના લોકમાં અને અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત કરે છે. તો અસફળ યોગી જે છે એની 2 કેટેગરી છે. તો અને 42મો શ્લોક પણ આપણે સાથે સાથે જોઈએ કે અથવા તો જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના કુળમાં જન્મ પામે છે કે જેઓ અતિશય જ્ઞાનવાન હોય છે. ખરેખર આ જગતમાં આવો જન્મ પામવો એ અત્યંત દુર્લભ છે. હવે આ અસફળ યોગીની 2 કેટેગરી આપણે જોઈ કે એક આપણે જેને કહેવાય ને કે એકદમ ટોચ ઉપર પહોંચી ગયો હોય અને એ પછી અસફળ રહે, અને અથવા તો એક જે છે મધ્યમાં રહે અને એ પછી અસફળ થાય. તો એટલે કે જેને કહેવાય ને કે બહુ થોડી પ્રગતિ કરીને પતન પામ્યા હોય, એટલે કે જલ્દી વિચલિત થઈ ગયા હોય. અને બીજો જે છે દીર્ઘકાળ સુધી યોગ સાધના કરી હોય અને એ પછી પતન પામ્યા હોય. તો 41મા શ્લોકમાં ભગવાન કહે છે કે જેને ધ્યાન યોગ અપનાવ્યો છે અને ભક્તિ યોગ અપનાવ્યો છે એને, એટલે 2 માટે ભગવાન અહીંયા કહી રહ્યા છે. ખાલી અત્યારે અષ્ટાંગ યોગ સમજાવ્યો છે એટલે આપણે એ સમજવાનું નથી કે ખાલી જે ધ્યાન યોગીઓ છે એના માટે જ ભગવાન કહી રહ્યા છે. ભગવાન ધ્યાન યોગી અને આપણા જેવા વૈષ્ણવ સંન્યાસીઓ એટલે કે ભક્તિ યોગીઓ માટે પણ ભગવાન કહી રહ્યા છે કે જો સાધના અધૂરી રહી, ભક્તિ અધૂરી રહી છે તો ફરીથી એવા કુળમાં જન્મ આપવામાં આવે છે કે જે લોકો સદાચારી અને ગર્ભ શ્રીમંત કુળમાં જન્મ પામે છે. ગર્ભ શ્રીમંત એટલે કે આર્થિક જેને કહેવાય ને કે આર્થિક દ્રષ્ટિએ તો હોય જ શ્રીમંત, પણ જેને કહેવાય ને કે ભક્તિ અને જ્ઞાનની દ્રષ્ટિએ પણ શ્રીમંત હોય એવા કુળમાં જન્મ મળે છે. એટલે શું થાય કે ભાઈ નાનપણથી જ એવું વાતાવરણ મળે અને પછી બાળક જે છે એ ભક્તિમાં આગળ વધી શકે, એની જે આ ભક્તિની યાત્રા છે એ પૂરી કરી શકે. એટલે શું થાય કે ભાઈ આર્થિક જરૂરિયાત માટે બહુ મહેનત ન કરવી પડે. એટલે આમાંથી આપણે બોધપાઠ શું લેવાનું છે કે જો ભગવાન આપણને સુખ આપે તો આપણે વધારે ભક્તિ કરવાની છે. આપણે એવું નથી વિચારવાનું કે સુખ આવ્યું એટલે પછી, અને આપણે શું થાય કે ભાઈ સુખ આવે ને એટલે પછી એને વધારે ને વધારે ભોગવવાની ઈચ્છા થાય, પણ મનને કંટ્રોલ કરવાનું છે. હવે તો આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લીધું છે તો આપણે એ સમજવાનું છે કે જો ભગવાન સુખ આપે તો ભગવાનની ભક્તિ વધારે કરવાની છે. એટલે ભગવાને સુખ, ધન, સંપત્તિ, શક્તિ, સામર્થ્ય આપ્યું હોય સારું તો આપણે ભગવાનની ભક્તિ વધારે કરવી જોઈએ. એ પછી 42મા શ્લોકમાં ભગવાન કહે છે કે એવા કુળમાં જન્મ પામે, દીર્ઘ યોગાભ્યાસ પછી જો પતન પામ્યા હોય તો એવા કુળમાં જન્મ પામે કે જેને કહેવાય ને કે આખું એ કુટુંબ પહેલેથી જ ભક્તિમય વાતાવરણ હોય. આપણા શીલા પ્રભુપાદનું આપણે ઉદાહરણ જોયું છે. એવા અનેક સંતો મહાત્માઓ પણ થઈ ગયા કે એવા કુળમાં જન્મ પામી અને એમની ભક્તિને ઉપર લઈ આવ્યા છે. જો કે શીલા પ્રભુપાદનું તો આખું જેને કહેવાય ને કે આપણે જોઈએ કે ભગવાને આવા વિરલાઓને તો મોકલતા હોય છે આપણા જેવા માટે, જ્ઞાન આપવા માટે થઈને. એમને જન્મ લેવો પડતો નથી. તો આવો જન્મ પામવો જેને કહેવાય ને કે ખૂબ દુર્લભ છે. બાળકને શરૂઆતથી જ આધ્યાત્મિક પ્રોત્સાહન મળતું હોય. આપણા પુષ્ટિ માર્ગીમાં પણ ઘણાને ખબર હશે કે વલ્લભાચાર્યજીના કુળમાં જન્મ પામે, એના આપણે પાવાશ્રી અને બેટીશ્રી નામથી ઓળખાતા હોય. એટલે એવા કુળમાં જન્મ પામે એટલે શું થાય કે ભાઈ ધીરે ધીરે નાનપણથી જ ભક્તિનું વાતાવરણ એ કુળમાં એ ફેમિલીમાં હોય અને એ આગળ વધારી શકે એવા બાળકો પણ આપણે જોઈએ છીએ. એ પછી 43મા શ્લોકમાં કહે છે કે હે કુરુનંદન, આવો જન્મ પામીને તે પોતાના પૂર્વ દેહની દેવી ચેતના પુનઃ પ્રાપ્ત કરે છે અને પૂર્ણ સફળતા પ્રાપ્ત કરવાના ઉદ્દેશથી તે વધારે ઉન્નતિ પામવાનો પ્રયાસ કરે છે. તો દૈવી ચેતના ને પુનઃ પ્રાપ્ત કરે છે. આપણે વાત થઈ ને કે ભાઈ આપણી જે આ ભક્તિની યાત્રા જે છે, ભગવાનના જે પણ આપણે આધ્યાત્મિક કર્મો કર્યા હશે, ભક્તિ કરી હશે, એ આપણી હંમેશા સાથે આવે છે. આધ્યાત્મિક કર્મો જે છે એ આપણી સાથે આવે છે. બાકી જે પણ અહીંયા કર્મો કરીએ છીએ, જે પણ આપણે ડિગ્રીઓ લઈએ કે જે પણ જ્ઞાન લઈએ ને ભૌતિક જગતનું, એ ખાલી આપણી સ્કિલ છે, નોલેજ છે.
પણ આ જે ભક્તિનું જ્ઞાન જે છે એ આપણી સાથે હંમેશા આવતું હોય છે, અનેકાનેક જન્મો સુધી આપણી સાથે આવે છે. આપણે રાજા ભરતની કથા જોઈ હતી લેવલ 1 માં, કે જ્ઞાની હતા, વિશ્વના સમ્રાટ હતા, ભારત વર્ષનું નામ પણ, આ ભારત દેશનું નામ પણ એમના નામ ઉપરથી પડ્યું છે. હરણ તરીકે જન્મ થયો દૈવી ચેતનાને લીધે. એ હરણના જન્મમાં પણ જેને કહેવાય ને કે ઋષિ મુનિઓનું ઉચ્છિષ્ટ ખાઈ અને પછી જન્મને એમને સુધાર્યો, હરણના જન્મને પણ સુધાર્યો. એ કેવી રીતે શક્ય બન્યું? કેમ કે એ જે જ્યારે ભરત રાજા હતા ત્યારે પણ એટલા જ્ઞાનવાન હતા અને બ્રહ્મચર્યાશ્રમમાં એમને એટલું બધું વેદો શાસ્ત્રોનું જ્ઞાન લીધેલું હતું, જ્ઞાની હતા પોતે. અને એ પછી ત્રીજો જન્મ જ્યારે બ્રાહ્મણ કુળમાં જન્મ પામ્યા અને એ પછી આખી આપણે કથા ખબર છે કે ઓલી રાજાની પાલખી જતી હતી અને જડ ભરત તરીકે કાંઈ બોલતા નહીં અને રાજાની પાલખી ઉપાડી હતી અને રાજાની, એટલે એમ જેને કહેવાય ને કે કોઈ પાપ ન થાય એનું ખૂબ ધ્યાન રાખતા હતા. એટલે રાજાની પાલખી ઉપાડીને જતા હતા ત્યારે પણ જેને કહેવાય ને કે કોઈ જીવ જંતુ પણ મરી ન જાય ને એનું પણ ખૂબ ધ્યાન રાખે અને કૂદકા મારીને ચાલે. એટલે જે રાજા જે છે એ ખૂબ જેને કહેવાય ને કે ગુસ્સે થઈ ગયા કે આ તું શું કરી રહ્યો છે. એટલા માટે પછી જે પાલખી હાલક ડોલક બહુ થતી હતી એટલે પછી એ ઊભી રાખી અને કહે છે અને એ પછી આ રાજા ભરત જે છે એ રાજાને જ્ઞાન આપે છે. અને એ પછી એમનો જેને કહેવાય ને કે ઉદ્ધાર થયો છે. તો આ દૈવી ચેતનાને લીધે જેને કહેવાય ને કે આ શક્ય બન્યું હતું. આપણે આ કથામાં જોયેલું. તો જેને કે આપણે આ દૈવી ચેતના, એવા આપણે ઘણા બાળકો પણ જન્મથી આપણે જોયા છે કે 5-7 વર્ષના હોય, ગીતાના શ્લોકો એટલા જેને કહેવાય ને કે મોઢે કડકડાટ બોલતા હોય. પછી એનો ભગવાનમાં જીવ હોય, ભગવાનની સેવા પૂજા પણ એ બાળકો કરતા હોય. કેટલું બધું અત્યારે પણ આપણે બાળકોના ક્લાસમાં જોઈએ ને, આપણે પાર્થ પ્રભુના ક્લાસમાં જોઈએ તો એટલી બધી સરસ એક્ટિવિટી કરતા હોય બાળકો અને આપણને જોઈને આનંદ થાય. તો આ રીતે આપણે આ દૈવી ચેતના જે છે એ આપણી સાથે આવતી હોય છે. એ પછી 44મા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્વ જન્મની દૈવી ચેતનાથી તે અનાયાસે આપોઆપ યોગના નિયમો પ્રત્યે આકર્ષિત થાય છે. આવો જિજ્ઞાસુ યોગી શાસ્ત્રોના કર્મકાંડના સિદ્ધાંતોથી પર હોય છે. અહીંયા શું કીધું ભગવાને? પૂર્વ જન્મની દૈવી ચેતનાથી તે અનાયાસે જ આપોઆપ યોગના નિયમોમાં પરોવાય છે. તો આપણે એ સમજવાનું. અને એ પછી 45મા શ્લોકમાં ભગવાન કહે છે, જ્યારે યોગી સર્વ સંસર્ગ દોષથી શુદ્ધ થઈને વધુ પ્રગતિ કરવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કરે છે ત્યારે અંતે અનેકાનેક જન્મોની સાધના પછી સિદ્ધિ પામીને તે પરમ ગતિ પ્રાપ્ત કરે છે. તો એવું નથી કે આપણે એક જ જન્મમાં આપણે આ લેવલમાં આવી જઈએ છીએ, પહોંચી શકીએ છીએ, એવું નથી. આપણે જન્મો જન્મની ભક્તિ આપણી કેરી ફોરવર્ડ થતી હોય છે અને આપણે એ લેવલ સુધી પહોંચી શકીએ છીએ. એ બની શકે આપણા કેસમાં પણ એવું બની શકે કે આપણે પૂર્વ જન્મની કોઈ આપણી ભૌતિક ઈચ્છાઓ પણ અધૂરી રહી ગઈ હોય અને સાથે સાથે આપણે ભક્તિ પણ કેળવેલી હોય. અને તો શું થાય કે ભાઈ આ જન્મમાં આપણે એ બધું ભોગવી લઈએ અને પછી એક ટાઈમ એવો આવે કે આપણને પોતાને જ આમ અંદરથી થાય કે બસ હવે બહુ થઈ ગયું, ચલો હવે ઠીક છે. આ બધા જેને કહેવાય ને કે આ બધા સુખ અને સાહેબી છોડી અને આપણે ભગવાનનું કંઈક કરીએ, ભગવાનનું કંઈક કર્મ કરીએ. તો આ બધું આપણને છે ને અંદરથી જ અંતસ્પૂર્ણ થતી હોય. એ પૂર્વજન્મનું જે આપણે ભૌતિક ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હોય એટલે આ જન્મમાં શું થાય કે આપણું શરીર પ્રાપ્ત થાય અને પછી આપણે થોડા ઘણા ટાઈમ સુધી આપણે આ બધા જેને કહેવાય ને કે શરીરની આ જે કર્મના બંધનો હોય એ આપણે કરતા હોઈએ અને એની સાથે સાથે ગયા જન્મમાં ભક્તિ પણ કેળવેલી હોય એટલે આમ એ એવો પીરિયડ આવી જાય કે બસ હવે બહુ થયું એમ. એટલે એવી અંદરથી જ અંતસ્પૂર્ણ થતી હોય આપણને. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ અને જન્મો જન્મ સુધી એ ભક્તિ કરીને આપણે આગળ વધતા રહીએ છીએ. તો આપણું સૂક્ષ્મ શરીર જે છે, મન, બુદ્ધિ અને અહંકાર એ આપણી સાથે જ આવે છે. તો આ આત્માની સાથે આપણો સ્વભાવ, આપણી કાબેલિયત, આપણી એક્સપર્ટાઇઝ, એ પછી આપણી એબિલિટી એ બધું કેરી ફોરવર્ડ થતું હોય છે. તો આવતા જન્મમાં આપણને અંદરથી ક્યારેક અંતસ્પૂર્ણ થતી હોય, આ જન્મમાં પણ એવી અંતસ્પૂર્ણ થતી હોય અને ગયા જન્મની ચેતના પણ સાથે આવી હોય એટલે આપણે એ દૈવી ચેતનાના લીધે આપણે ભક્તિમાં જેને કહેવાય ને કે આપણે પરોવાઈએ. એટલે દરેકની એની લાઈફ પ્રમાણે, પોતાના કર્મ પ્રમાણે ઘણીવાર આપણે એવી અંતસ્પૂર્ણ થતી હોય છે અને આવી અંતસ્પૂર્ણને જો આપણે વહેલી તકે આપણે પકડી શકીએ ને
તો આપણે જેને કહેવાય કે ખૂબ સારું કહેવાય. તો આપણે સફળ થઈએ તો આ સારું કહેવાય. અંતસ્પૂર્ણાને આપણે પકડવી જોઈએ કે બસ હવે બહુ થઈ ગયું, હવે આપણે ભગવાનનું કંઈક કરીએ, ભગવાનના કર્મોમાં આપણે આધ્યાત્મિક કર્મોમાં આપણા મનને લગાવીએ અને બસ એ જ કરીએ, બીજું કાંઈ નહીં. તો આ રીતે આ ખૂબ જરૂરી છે. હવે છઠ્ઠો વિભાગ જે છે એમાં યોગીઓ પ્રયોગમૂલક ફળદાયી કામદારો અને તપસ્વીઓ કરતા મહાન છે. બધા યોગીઓમાંથી જેઓ સંપૂર્ણ શ્રદ્ધા સાથે હંમેશા કૃષ્ણ વિશે વિચારે છે, તેમની ગુણાતીત પ્રેમાળ સેવા આપે છે, તે બધામાં સર્વોચ્ચ છે. તો હવે ભગવાન જે છે આખો અધ્યાય સમજાવ્યા પછી કહે છે કે સર્વશ્રેષ્ઠ યોગી કોણ છે. તો ધ્યાન યોગ, જ્ઞાન યોગ, કર્મ યોગ બધા આપણે જોઈ લીધા, પણ અલ્ટિમેટલી એ પરમાત્માની પ્રાપ્તિ કરવા માટેના સાધનો છે, ભક્તિ યોગ માટેનું લક્ષ્ય છે. આપણે બધા જ જોયા અત્યારના અધ્યાય સુધી, ધ્યાન યોગ, જ્ઞાન યોગ, કર્મ યોગ, પછી અષ્ટાંગ યોગ પણ જોયો. તો એ ભક્તિ માટેનું લક્ષ્ય છે. તો કર્મયોગ જે છે એમાં ઘણા લોકો કર્મયોગને ફોલો કરતા હોય છે કે ભાઈ કામ એ જ મારી પૂજા, બસ મારા સારા કર્મો કરું અને સત્કર્મો કરું, પુણ્ય કરું અને મારો ધર્મ નિભાવું છું, સ્વધર્મ નિભાવું છું, એટલે બસ બહુ થઈ ગયું, એનાથી પછી ઉપર સુધી પહોંચવું નથી. અને એ પછી થોડાક વધારે આગળ પહોંચેલા હોય ને જ્ઞાન યોગ કેળવેલો હોય તો પછી જેને કહેવાય ને કે નિષ્કામ કર્મ કરતા થાય. નિષ્કામ કર્મ એટલે કે સ્વાર્થ વગરના, ઈચ્છાઓ વગરના ભગવાનના કર્મ પણ કરતા થાય એટલે નિષ્કામ કર્મ કહેવાય. તો એને એ રીતે સમજે કે ભાઈ મારે આ જ કરવાનું છે. પછી ધીરે ધીરે જ્ઞાન યોગમાં આવે તો જ્ઞાન યોગમાં પણ થોડું ઘણું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયેલું હોય અને ભક્તોનો સંગ કર્યો હોય, ઓનલાઈન ક્લાસ કર્યા હોય, તો શાસ્ત્રોનું જ્ઞાન જાણ્યું હોય, તો જ્ઞાન કેળવીએ ત્યારે થોડું થોડું કર્મયોગમાં નિષ્કામ કર્મ કરતા થઈએ અને એ રીતે આગળ વધે જ્ઞાન યોગી. એ પછી ભક્તિ યોગ પણ એક એડ કરે, શ્રવણમ સ્મરણમ કરે. આ જ્ઞાન યોગ જ્યારે કેળવાય ત્યારે પછી ભક્તોનો સંગ કરીએ, આપણે આપણામાં શ્રદ્ધા વધે. એ પછી આપણે ભજન ક્રિયા કરીએ, એટલે કે આપણે જે કરી રહ્યા છીએ, જ્ઞાનની ચર્ચા કરી રહ્યા છીએ, એ તો શ્રવણમ સ્મરણમ અર્ચનમ એના દ્વારા આપણે આગળ વધીએ. એ પછી અષ્ટાંગ યોગમાં આપણે જો કોઈ અષ્ટાંગ યોગને પણ ફોલો કરતા હોય તો આજની તારીખમાં જેને કહેવાય ને કે આગળ વધે છે એવા ઘણા યોગીઓ, સંન્યાસીઓ પણ આપણે જોઈએ છે કે સારી રીતે એમાં પણ આગળ વધતા હોય છે. તો આ રીતે અષ્ટાંગ યોગ પણ ભગવાને ખૂબ સરસ રીતે સમજાવ્યો. પણ ભક્તિ યોગ જે છે એ સર્વશ્રેષ્ઠ યોગ છે એવું ભગવાને આ અધ્યાયમાં આપણને જેને કહેવાય ને કે બોધપાઠ આપી રહ્યા છે. તો ભક્તિ યોગમાં આગળ વધીએ છીએ તો આપણે 12મા અધ્યાયમાં પણ ભગવાને 6-7 અલગ અલગ રસ્તાઓ આપેલા ભક્તિ યોગમાં કે ભાઈ આ ન થાય તો તું આ કર, આ ન કરી શકે તો તું આ કર. એવા 6 થી 7 લેવલ બતાવ્યા છે ભક્તિ યોગમાં આપણને કે તું મારામાં મનને લગાવ અને ભક્તિ યોગ કર, કર્મ કર, અને મારામાં મન લગાવીને મારામાં મન પરોવીને તું કર્મ કર, તો એને ભક્તિ યોગ કહેવાય. આધ્યાત્મિક કર્મમાં આપણે આપણું મન લગાવવાનું છે. કામ, ક્રોધ, લોભ, મોહ, મદ અને મત્સરને છોડી અને મનને કંટ્રોલ કરી અને ભગવાનમાં મનને લગાવવાનું છે. તો મન કંટ્રોલમાં રહેશે તો બધું જ કંટ્રોલમાં રહેશે, જીવન પણ કંટ્રોલમાં રહેશે, બેલેન્સમાં રહેશે. ભગવાનની શરણાગતિ લેવાની અને આગળ વધવાનું, શ્રદ્ધા, સાધુસંગ, ભજન ક્રિયા જેમ જેમ કરતા જઈએ એમ ભક્તિમાં આગળ વધતા જઈએ એમ આપોઆપ બધું થતું જાય છે. 46મા શ્લોકમાં ભગવાન કહે છે યોગી પુરુષ તપસ્વી, જ્ઞાની તથા કર્મી કરતા શ્રેષ્ઠ હોય છે. માટે હે અર્જુન, સર્વ પરિસ્થિતિમાં તું યોગી થા. હવે ભગવાને યોગી કીધું, અહીંયા યોગી બનવા માટે કહ્યું અર્જુનજીને. યોગી પુરુષ જો ભગવાન શું કહે છે, તપસ્વી, જ્ઞાની તથા કર્મી કરતા શ્રેષ્ઠ હોય છે. એટલે અહીંયા પણ જો જ્ઞાન જે છે નીચે આવે છે, ભક્તિ યોગ જે છે એ ઉપર રહે છે. હંમેશા ભક્તિ યોગ ભગવાને આખી ભગવદ્ ગીતામાં ભક્તિ ઉપર ખૂબ જ ભાર મૂક્યો છે. ભગવાન કહી રહ્યા છે અહીંયા કે યોગ એટલે આપણે જાણ્યું કે ભગવાન સાથેનું જોડાણ, આપણી ચેતનાને પરમ સત્ય સાથે જોડવાની છે, ત્યારે આપણે યોગી થઈ શકીશું. તો આ પદ્ધતિ છે યોગની, એ જુદા જુદા સાધકો પ્રમાણે જુદા જુદા નામ ધરાવે છે કે ભાઈ સકામ કર્મો સાથે જોડાય ત્યારે કર્મ યોગ થયો કહેવાય, ચિંતન મનન અને પઠન સાથે જોડાય તો એ જ્ઞાન યોગ થયો કહેવાય, અને ભગવાનની ભક્તિ સાથે જોડાય ત્યારે ભક્તિ યોગ થયો કહેવાય. તો ભક્તિ યોગ જે છે એ સર્વ યોગની પરમ સિદ્ધિ છે.
એવું ભગવાન આપણને અહીંયા સમજાવી રહ્યા છે. તો ભક્તિ યોગ સંપૂર્ણ અધ્યાત્મ જ્ઞાન છે, તેનાથી ચડિયાતું કંઈ જ નથી. અને આત્મજ્ઞાન વિના તપ પણ અપૂર્ણ કહેવાય છે. પરમેશ્વરને શરણાગત થયા વિના જ્ઞાન યોગ પણ અપૂર્ણ છે, અધૂરો છે. કૃષ્ણ ભક્તિ સિવાયના કર્મો જે છે એ પણ સકામ કર્મો કહેવાય છે, એટલે એ પણ સમયનો અપવ્યય છે, વેસ્ટ ઓફ ટાઈમ કહેવાય છે. તો હવે ભગવાન 47મા શ્લોકમાં કહે છે કે સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પારાયણ હોય છે, પોતાના અંતઃકરણમાં મારું ચિંતન કરે છે અને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે અને બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. કેટલું બધું આમ એકદમ જેને કહેવાય ને કે આખો અધ્યાય સમજાવી દીધા પછી ભગવાને સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું કે સર્વ યોગીઓમાંથી જે જ્ઞાન યોગી હોય, કર્મયોગી હોય, અષ્ટાંગ યોગી હોય, ધ્યાન યોગી હોય કે કોઈ પણ યોગી હોય, પણ જે યોગીઓમાંથી જેને કહેવાય ને કે અત્યંત સર્વ યોગીઓમાંથી જે યોગી અત્યંત શ્રદ્ધાપૂર્વક મને પારાયણ હોય, પોતાના અંતઃકરણમાં મારું જ ચિંતન કરતો હોય ને મારી દિવ્ય પ્રેમમય સેવા કરે છે, તે યોગમાં મારી સાથે અત્યંત ગાઢ રીતે સંકળાયેલો છે, બધામાં સર્વોચ્ચ છે. આ જ મારો મત છે. સ્ટ્રેટ ફોરવર્ડ ક્લિયર કરી દીધું. આખો અધ્યાય પૂરો કરીને એકદમ સ્ટ્રેટ ફોરવર્ડ કહી દીધું. કિંતુ પરંતુ જેવું રાખતા જ નથી ભગવાન. જેને કહેવાય ને કે બધા શ્લોકમાં જેને કહેવાય ને સિક્કાની બે બાજુ સમજાવી છે. એવું નથી કે એક બાજુ રાખીને એક બાજુ છોડી દીધી, એવું નહીં. અને મામ શબ્દ જે છે એ મામ, એ પ્રપદ્યંતે, પ્રપદ્યતે એવા શબ્દો. મામ એટલે મારું, મને, અને પ્રપદ્યતે એટલે શરણાગત થવું, પ્રપન્નમ શરણાગત થવું. ભગવાનની શરણાગતિ લઈશું તો આ સંસારમાં રહીને પણ યોગી બનવું એ જેને કહેવાય ને કે પોસિબલ છે. ભક્તિ યોગને અપનાવવો જોઈએ. ભક્તિ આપણે કેવી રીતે કરવાની છે તો હવે આપણને બધાને ખબર છે. આપણે ભક્તિ યોગમાં કેવી રીતે સામેલ થવાનું છે અને કયો યજ્ઞ કરવાનો છે. હરે કૃષ્ણ. કયો યજ્ઞ? ખૂબ સરસ. તો યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. તો આ યજ્ઞ દ્વારા આપણે ભગવાનને પામવાના છે. અને આપણે બધા ગૃહસ્થીઓ છીએ, આપણે અષ્ટાંગ યોગીઓ નથી. એ લેવલ ઉપર જેને કહેવાય ને કે ભગવાનને ખબર છે કે કળિયુગમાં મારા બાળકો નહીં કરી શકે, એટલે માટે ખૂબ સરસ રીતે સમજાવ્યું છે, ભક્તિ યોગ આપ્યો છે આપણને. અને આપણે ખાલી ભગવાનને સમય આપવાનો છે અને સમય આપી અને ભગવાનને પામવાના છે. કેટલો સહેલો રસ્તો બતાવી દીધો છે આપણે. કેટલા દયાળુ છે ભગવાન આપણી ઉપર. અને તે છતાં પણ જો આપણે ન સમજીએ તો આપણું જીવન વ્યર્થ કહેવાય. તો આ સાથે આપણે અહીંયા અધ્યાય પૂરો કરીએ છીએ. હરે કૃષ્ણ બધાને. તો આ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. યસ, ખૂબ સરસ. તો આજે આપણે થોડુંક 10 મિનિટ જેને કહેવાય ને કે ઇન્ટરેક્શન કરીએ, કે બધાના કોઈના આપણે માળા કરતા હોય એના એક્સપિરિયન્સ જાણીએ કે